નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ભારતી સોલંકી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે। આજે તમને હું એક સરસ મજાનું સત્સંગ કીર્તન છે, ધૂન છે, તમને બહુ જ મજા આવી જાય છે ભજન સાંભળીને અને સત્સંગ કીર્તન સાંભળીને। તો વિડીયામાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો અને છેલ્લે સુધી વિડીયો જોઈજો, તમને ખૂબ જ મજા આવવાની છે। તો સરસ મજાનું કીર્તન ધૂન છે, તો ચાલો તમને હું સંભળાવું। વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલ ભારતી સોલંકી બ્લોગને સબસ્ક્રાઇબ કરજો। આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન ઓન કરી દેજો। ચાલો આપણે શરૂ કરીએ। ખાસ તો આ કીર્તન સત્સંગનું જ છે, તો સરસ મજાનું લખ્યું છે। મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની। હું તો નવા નવા સાજ સજવાની, તોય નાનકડી રહેવાની। હે મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની। પેલું રે ગઢપણ આંખોમાં આવ્યું, પેલું રે ગઢપણ આંખોમાં આવ્યું, આંખોમાં આવ્યું મને ઝાખું દેખાયું, આંખોમાં આવ્યું મને ઝાખું દેખાયું। હું તો ચશ્મા પહેરીને ફરવાની, ગઢપણ આવ્યું ઓરું રે। હું તો ચશ્મા પહેરીને વાંચવાની, ગઢપણ આવ્યું ઓરું રે। બીજું રે ગઢપણ માથામાં આવ્યું, બીજું રે ગઢપણ માથામાં આવ્યું, માથામાં આવ્યું મારા વાળમાં આવ્યું, માથામાં આવ્યું મારા વાળમાં આવ્યું। એ હું તો માથામાં કલર કરવાની રે, તોય નાનકડી રહેવાની। એ હું તો વાળમાં હેર ડાય કરાવવાની, તોય નાનકડી રહેવાની। એ મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની। હું તો નવા નવા સાજ સજવાની, તોય નાનકડી રહેવાની। ત્રીજું રે ગઢપણ ગોઠણમાં આવ્યું, ત્રીજું રે ગઢપણ ગોઠણમાં આવ્યું, ગોઠણમાં આવ્યું મારા પગમાં રે આવ્યું। એ હું તો થેરાપીમાં જવાની, તોય નાનકડી રહેવાની। હું તો કસરત કરવા જવાની, તોય નાનકડી રહેવાની। મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની। ચોથું રે ગઢપણ મુખડામાં આવ્યું, ચોથું રે ગઢપણ મુખડામાં આવ્યું, મુખડામાં આવ્યું મને મોઢે દેખાયું, મુખડામાં આવ્યું મને મોઢે દેખાયું। એ હું તો ફેશિયલ કરાવવા જવાની, તોય નાનકડી રહેવાની। મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની। એ હું તો બ્યુટી પાર્લરમાં જવાની, તોય નાનકડી રહેવાની। મારે ગઢપણ આવ્યું ઓરું રે, નાનકડી હું રહેવાની। પાંચમું રે ગઢપણ દાંતમાં આવ્યું, પાંચમું રે ગઢપણ દાંતમાં આવ્યું, દાંતમાં આવ્યું ને દાઢમાં દેખાયું, દાંતમાં આવ્યું ને દાઢમાં દેખાયું। એ હું તો ચોગઠું નખવા જવાની, તોય નાનકડી રહેવાની।
એ હું તો ચણા ને સુખડી ખાવાની, તોય નાનકડી રહેવાની. મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની. છઠ્ઠું રે ગઢપણ રુદિયામાં આવ્યું, છઠ્ઠું રે ગઢપણ રુદિયામાં આવ્યું. રુદિયામાં આવ્યું મારા પ્રાણમાં આવ્યું, રુદિયામાં આવ્યું મારા પ્રાણમાં આવ્યું. એ હું તો યોગાસન કરવા જાવાની, તોય નાનકડી રહેવાની. હું તો અનમોલ વિમલ જાવાની, તોય નાનકડી રહેવાની. એ મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની. હું તો નવા નવા સાજ સજવાની, તોય નાનકડી રહેવાની. ગઢપણ આપડું છું છુપાય નહીં, ગઢપણ આપડું છું છુપાય નહીં. ગઢપણ આવે તો એ શોખ મેલાય નહીં, ગઢપણ આવે તો એ શોખ મેલાય નહીં. એ હું તો ફેશનમાં ઉંમર ભૂલવાની, તોય નાનકડી રહેવાની. તોય ગઢપણ મારું આવી ગયું, તોય નાનકડી રહેવાની. ગઢપણ આવ્યું હવે મંદિર જઈએ, ગઢપણ આવ્યું હવે મંદિર જઈએ. સરખી સખીઓની સાથે રહીએ, સરખી સખીઓની સાથે રહીએ. હવે સિનેમા શોખ મેલીએ રે, ગઢપણ મારે આવી ગયું. હવે સિનેમા શોખ મેલીએ રે, ગઢપણ મારે આવી ગયું. મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની. સત્સંગમાં જઈ આનંદ લઈએ, સત્સંગમાં જઈ આનંદ લઈએ. ભજન કીર્તન ભાવે કરીએ, ભજન કીર્તન ભાવે કરીએ. એ હું તો ગણપત ગોવિંદ ગાવાની, તોય નાનકડી રહેવાની. એ હવે ગઢપણમાં ગોવિંદ ગાજો રે, ગઢપણ મારે આવી ગયું. મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની. હું તો નવા નવા સાજ સજવાની, તોય નાનકડી રહેવાની. ભારતી કહે છે ગઢપણ આવ્યું, ગઢપણમાં હવે ગોવિંદ ગાયું. એ હારે તમે ભજન ભાવે કરજો રે, ગઢપણ મારે આવી ગયું. એ મારે ગઢપણ આવ્યું ઓરું રે, તોય નાનકડી રહેવાની. હું તો નવા નવા સાજ સજવાની, તોય નાનકડી રહેવાની. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજનું આ મારું ભજન કીર્તન કેવું લાગ્યું? વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને હા, મારી યુટ્યુબ ચેનલ ભારતી સોલંકી બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળશું એક આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.